हेलो स्टूडेंट, आज आप बात करशु धोरण 12 चेप्टर नंबर 3 करंट इलेक्ट्रिसिटी की अंदर स्वाध्याय आप छेलो दाखलो दाखला नंबर 3.21। लास्ट लेक्चर में आप 23 सुधी दाखला पूरा किया था, एक दाखलो बाकी आई तो कारण के आ दाखलो जे ये थोड़ो लेंथी जे बराबर एट अलग ज राखो पड़े और एम मेथड जे ये थोड़ी तमारे अलग रीते फॉलो करवी पड़े बराबर। तो तमे दाखला नी खास रकम जोजो एम तमने ई पूछे भाई कि एक ओहम नो जे अवरोध छे भाई એવા અનંત અવરોધ ધરાવતું એક નેટવર્ક આપ્યું છે જોતા જતો બરાબર આ રીતે એટલે ડેશ ડેશ નો મતલબ શું થાય ભાઈ કે આ બાજુ આવું નેટવર્ક શું છે ભાઈ અનંત છે બરાબર છે શ્રેણી સમાંતર અનંત ઓખર છે બરાબર। બીજું તમને આપ્યું છે ભાઈ કે આ બાજુ બરાબર તમને બેટરી આપી છે જો 12 વોલ્ટની રેડી અને તમને એનો આંતરિક અવરોધ આપ્યો છે 0.5 ઓહમ। આંતરિક અવરોધ 0.5 ઓહમ ધરાવતી એક બેટરી મૂકેલી છે। તમારે લોકો શું કરવાનું છે ભાઈ, આ બેટરીમાંથી વહે તો કુલ પ્રવાહ, હવે તમને કુલ પ્રવાહ ક્યારે મળે જો તમારી પાસે શું હોય ભાઈ કુલ અવરોધ હોય તો। કેમ તો કે ભાઈ તમારી પાસે કુલ વોલ્ટેજ તો છે, પછી ઓહમ નો નિયમ લગાડવાનો આઈ બરાબર વી ના છેદમાં આર, વી આપ્યા છે આર ગોતવાના છે। હવે આ દાખલો જે તમારે પર્ટિક્યુલર એક મેથડ થી બરાબર સોલ્વ કરવો પડશે અને એની મેથડ તમારે બરાબર ફિક્સ યાદ જ રાખવાની છે। દાખલો સહેલો છે ભાઈ, જોતા જજો કઈ રીતે ગણવું બરાબર, એની ટેકનિક તમારે મગજમાં રાખવાની છે। તમારે લોકો એવો દાખલો પૂછે એટલે શું કરવાનું ભાઈ જોવું જોઈએ, તો તમારે એક્ઝામ ની અંદર આ સર્કિટ એકવાર દોરવી પડશે બરાબર છે, આવી જ ના ખાસ જોજો ભાઈ। તમારે કહેવાનું બરાબર કે નીચે જોજો ભાઈ આટલો જે ભાગ છે બરાબર એનો આપણે શું કરી ભાઈ અવરોધ છે આપણે 1 ઓહમ ધાર લઈ, રેડી આટલો જે ભાગ છે ભાઈ એનો અવરોધ આપણે શું કરી લઈ 1 ઓહમ ધાર લઈ બરાબર, પરીક્ષામાં તમારે લખવાનું રેડી। હવે જોજો ભાઈ આ સર્કિટને આપણે ડ્રો કરી તો શું થાય છે ભાઈ, આ આખો અનંત ભાગ છે આ બાજુથી જોજો ભાઈ, આ બાજુથી આખો લેફ્ટ સાઈડ જેટલું છે એ બધાનો ટોટલ અવરોધ થઈ અને ધારો કે કેટલો છે ભાઈ x છે, તમે જે આપણે અહીંયા દોરી નાખી જોવો જોઈએ બરાબર, ધારો કે અવરોધ કેટલો છે ભાઈ 1 ઓહમ છે રેડી। હવે ખાસ જણાવજો ભાઈ એની પાછળ કેટલો વધ્યો, અહીંયા જો 1 ઓહમ છે રેડી, અમારે અહીંયાથી નહીં ધારવાનો ભાઈ, ખાસ જણાવજો આ એક આખો ભાગ મૂકી દેખાય એક સરખો જે ભાગ છે ભાઈ આટલો એ મૂકી અને પછીનો અવરોધ શું કરી લેવાનો ભાઈ 1 ઓહમ ધાર લેવાનો રેડી। ચલો આ કેટલું છે જોવો જોઈએ, અહીંયા 1 ઓહમ, પછી ઉપર કેટલું છે ભાઈ તો કે અહીંયા 1 ઓહમ રેડી, અને નીચે પર જોવો જોઈએ 1 ઓહમ નો આ બધી અવરોધ છે અને એની સાથે તમારે શું કરવાની છે ભાઈ જે બેટરી છે બરાબર એને ડ્રો કરવાની છે અને આ શું થશે ભાઈ બેટરીનો આંતરિક અવરોધ રેડી। ચલો હવે તમે જોવા જાઓ આ સર્કિટ છે એકદમ બેઝિક અને સેલી સર્કિટ બની ગઈ, કેમ વધારામાં તમને બધું આવે છે કોઈ નિશ્ચિત જોવાની શું થશે ભાઈ, આ એક દેખાય આ એક અને આ એક આ બે કેવા છે ભાઈ સમાંતરમાં છે, શું કામ જોવો જોઈએ અહીંયાથી પ્રવાહ નીકળે બેટરીના પ્લસ છેડામાંથી, આ પ્રવાહ તમારે શું કરવાનો છે ભાઈ ગોતવાનો છે, દેખાય આ પ્રવાહ આમ જશે જેવો અહીંયા પ્રવાહ પહોંચશે ભાઈ બરાબર છે જોવો જોઈએ શું થશે ભાઈ, એના બે ભાગ પડશે, એક ભાગ અહીંયા જાય અને બીજો ભાગ અહીંયા જાય દેખાય, તેનો મતલબ અહીંયાથી બે પ્રવાહના ભાગ પડ્યા એટલે આ બે કેવા થઈ ગયા ભાઈ સમાંતરમાં, એનો જે જવાબ આવે એની સાથે આ દેખાય ને આ એ બે કેવા છે ભાઈ શ્રેણીમાં છે, પછી તમારે ખાલી સોલ્યુશન કરવાનું રહેશે બરાબર। ચલો આપણે ચેક કરીશું ભાઈ જોવો જોઈએ, તો અહીંયા આપણે શું લખશું ભાઈ 1 ઓહમ અને 1 ઓહમ દેખાય, આ બે ની વાત કરું છું બરાબર, તમને ટીક કરી દઉં જોવો જોઈએ બરાબર, આટલી વાત હાલે 1 ઓહમ અને 1 ઓહમ સેમાં છે તો કે સમાંતરમાં છે બરાબર। ચલો એનો આપણે સમતુલ્યનું નામ આપી દઈએ આરડે, સમાંતર નું સૂત્ર તમને આવડે છે શું થાય, બે નો ગુણાકાર છેદમાં બે નો સરવાળો શું થશે જોવો જોઈએ એક્સ ગુણ્યા એફ બરાબર, આપણે લખી જ આપવું છે એક્સ ગુણ્યા એફ એટલે બે નો ગુણાકાર છેદમાં બે નો સરવાળો એક્સ વત્તા એક એટલે શું થશે ભાઈ એક્સ ના છેદમાં એક્સ વત્તા એક, આ હજી તમને કેટલું મળ્યું આટલા ભાગનું બરાબર। ચલો ભાઈ હવે તમે જોવો જોઈએ આ આર ડેશ જવાબ આવ્યો બરાબર, આટલા ભાગનો આપણે નામ શું આપ્યો લખી આપું છું બીજી વાર,
આર ડેશ એની સાથે આ 1 ઓહમ અને 1 ઓહમ કેવા છે ભાઈ શ્રેણીમાં છે આ બધા બેટરી વાળું છે આપણે છેલ્લે સોલ્વ કરશું બરાબર આ ગ્રીન કલરનો પહેલા આપણે આખું નેટવર્ક સોલ્વ કરી લઈએ આટલું નેટવર્ક જોવો જઈ હવે આટલું નેટવર્ક આપણે શું કરી લઈએ પહેલા સોલ્વ કરી લઈએ શું થશે જોવો જઈ આનો જો કોઈ એવો આર ડેશ એની સાથે આ બે કેવા છે પાછા શ્રેણીમાં છે એટલે તમને શું મળશે આર ઇક્વિવેલન્ટ ઇઝ ઇક્વલ ટુ શું થશે ભાઈ આર ડેશ આખું લખું છું વત્તા એક વત્તા એક બરાબર આનો જવાબ આર ડેશ વત્તા એક હજી આની મારી બાકી જઈ છેલ્લે સોલ્વ કરશું બરાબર જોજી શું થશે ભાઈ તો કે આર ઇક્વિવેલન્ટ ઇઝ ઇક્વલ ટુ ચલો આર ડેશ કેટલા મળ્યા એક્સ ના છેદમાં એક્સ વત્તા એક એક્સ ના છેદમાં એક્સ વત્તા એક વત્તા એક વત્તા એક કેટલા થાય ભાઈ બે થાય હવે ખાસ ધ્યાન રાખજો ભાઈ અહીંયા શું ધ્યાન રાખવાનું છે જો કે ભાઈ આટલો આખો ભાગ હતો અનંત ભાગ બરાબર એનો અવરોધ તમે એક્સ ધાર્યો બરાબર હવે એમાં તમે ખાલી આ એક આટલો ભાગ ઉમેરી દો અનંત ભાગમાં તમે આટલો ભાગ ઉમેરી દો અને પછી તમે એનો સમતુલ્ય ફાઇન્ડ કરો તેમાં કઈ બહુ ઝાઝો ફરક ન પડે બરાબર એ આશરે કેટલો હોય ભાઈ એક્સ જ હોય અહીંયા એક ધ્યાન રાખજો ભાઈ તમારે લોકોએ આ એની જગ્યાએ શું કરવાનું ભાઈ એક્સ જ મૂકી દેવાનું હવે ફરી રિપીટ કરું છું કે અહીંયાથી ચાલુ કરી અને આખો અનંત ભાગ છે અનંત ભાગ બરાબર એનો આખાનો અવરોધ એક્સ હોય હવે આખા અનંત ભાગમાં તમે આટલો ભાગ એક્સ્ટ્રા ઉમેરી દો એટલે તમને શું મળી જાય આખાનો આર ઇક્વિવેલન્ટ મળી જાય બરાબર છે તો એ પણ કેટલો હોય ભાઈ એક્સ જ હોય કારણ કે એમાં કઈ બહુ ફરક પડે નહીં બરાબર છે તો આપણે એને શું કહી દઈશું જોવો જોઈએ એક્સ અહીંયા એક ધ્યાન રાખવાનું છે તમારે બરાબર એક્સ ના છેદમાં એક્સ પ્લસ એક વત્તા બે ચલો ભાઈ લસા લેવાનો છે શું થશે જોવો જોઈએ એક્સ બરાબર ચલો આનો લસા સામે સાથે બગડો જઈ શું થશે આની સાથે બગડું નાખે અને આની સાથે શું થઈ જશે જોવો જોઈએ એક્સ વત્તા ટુ ઇન્ટુ એક્સ કેટલા થશે ભાઈ ટુ એક્સ વત્તા બે એકા બે ના છેદમાં શું છે ભાઈ એક્સ વત્તા એક હજી ધ્યાન આપજો હવે આને ક્યાં જવા દઉં છું સામે ગુણાકારમાં શું થઈ જવું જોઈએ એક્સ કાઉન્સમાં એક્સ વત્તા એક ઇઝ ઇક્વલ ટુ એક્સ વત્તા સોરી અહીંયા શું થશે ભાઈ જોવો એક્સ વત્તા ટુ એક્સ કેટલા થશે ભાઈ થ્રી એક્સ વત્તા બે દેખાય એક્સ પ્લસ ટુ એક્સ થ્રી એક્સ ચલો આને ઓપન કરી શું થશે જોવો જોઈએ એક્સ ગુણા એક્સ એક્સ સ્ક્વેર વત્તા એક્સ ગુણા એક્સ શું થશે ભાઈ એક્સ ઇઝ ઇક્વલ ટુ થ્રી એક્સ વત્તા બે ચલો ભાઈ છેલ્લું સ્ટેપ છે શું થશે એક્સ સ્ક્વેર થ્રી એક્સ ને એને બધાને ક્યાં લઈ લો આ બાજુ શું આવશે વત્તા એક્સ માઇનસ થ્રી એક્સ માઇનસ બે ઇઝ ઇક્વલ ટુ ઝીરો ચલો ભાઈ એક્સ માંથી થ્રી એક્સ જાય તો કેટલા આવશે ભાઈ માઇનસ ટુ એક્સ માઇનસ બે ઇઝ ઇક્વલ ટુ ઝીરો હવે આ સમીકરણ છે ભાઈ એમાં ક્યાંય એના અવયવ પડતા નથી એટલા માટે તમારે એને શું કરવું પડે ભાઈ જો કે આપણું જે એક સૂત્ર આવે છે બરાબર છે વર્ગમૂળ મેળવવાનું એ તમારે એના રૂટ સ્વરૂપ સૂત્ર મૂકવું પડે કઈ કઈ તમે યાદ કરાવું જ છું એ પેલા આપણે એના સહગુણક જોઈ લઈએ ચલો ભાઈ આનો સહગુણક કેટલો થાય જોવો જોઈએ એ બરાબર એક થાય આની બાજુમાં કાંઈ નથી એટલે કેટલા હોય એક હોય આનો સહગુણક કેટલો થાય બી બરાબર ધ્યાન આપજો ભાઈ માઇનસ બે થાય બરાબર માઇનસ બે અને આનો સહગુણક એટલે કે આ તો અચળ અચળાંક પદ જ છે ભાઈ સોરી અચળાંક પદ કેટલો થાય માઇનસ બે દેખાય એબીસી ફાઇન કરી લીધા હવે તમને એનું જૂનું અને જાણીતું સૂત્ર આવડે જ છે બરાબર એ લખું જ છું ભાઈ રૂટ ઇઝ ઇક્વલ ટુ માઇનસ બી પ્લસ ઓર માઇનસ અંડર રૂટ બી સ્ક્વેર માઇનસ ફોર એસી ના છેદમાં ટુ એ એને યાદ ના હોય એ પાછું રિપીટ યાદ કરી લેજો ભાઈ આવું ક્યારે કામ આવે ભાઈ જયારે એના અવયવ ન કરતા હોય ત્યારે ચલો હવે એબીસી મેં તમને ગોતી પાછે એક માઇનસ બે માઇનસ બે ખાલી જોઈ જઈને તમારે કિંમત મૂકવાની છે આપણને મળી જશે જવાબ શું હશે જોવો જોઈએ ભાઈ ચલો અહીંયા માઇનસ છે ધ્યાન રાખજો અને બી પણ કેવા છે માઇનસ છે બરાબર તો અહીંયા લખી જવું છું માઇનસ માઇનસ બે પ્લસ ઓર માઇનસ અંડર રૂટ જોવો જોઈએ બી ની જગ્યાએ તમે પાછા કેટલા મૂકશો ભાઈ માઇનસ બે અહીંયા શું થશે ભાઈ માઇનસ બે નો વર્ગ માઇનસ ફોર એ સી ફોર એમ ને ચલો ભાઈ એ કેટલા છે જોવો જોઈએ એક અને સી કેટલા છે માઇનસ બે એનો શું મૂકી દેશું ભાઈ એક અને માઇનસ બે ના છેદમાં ટુ એ દેખાય ટુ એ કેટલા છે ભાઈ એક છે ને એકલા મૂકશો ભાઈ તમે એક ચલો આને સોલ્યુશન કરી શું થશે માઇનસ માઇનસ પ્લસ એકલા આવશે ભાઈ બે પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં ચલો માઇનસ બે નો વર્ગ શું થાય ભાઈ માઇનસ બે નો વર્ગ ચાર અહીંયા ધ્યાન આપજો ભાઈ માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા જોકે દેખાય અને ચાર દુ આઠ ઉતાવળના કરતા ભાઈ માઇનસ માઇનસ પ્લસ અને ચાર દુ આઠ ના છેદમાં શું થશે ભાઈ જોવો જોઈએ બે એકા બે રેડી ઇઝ ઇક્વલ ટુ ચલો ભાઈ હવે નેક્સ્ટ સ્ટેપ શું થશે જોવો જોઈએ બે પ્લસ ઓર માઇનસ ચાર આઠ ને ચાર કેટલા થશે ભાઈ બાર
ના છેદ માં બે. ચલો એક એક સ્ટેપ લખી આપું છું. બાર એટલે કેટલા થાય ભાઈ? ચાર ફેરી બાર થાય. હવે જે લોકો મેથ્સ માં ગાતા છે એના માટે બધા સ્ટેપ લખી આપું છું. બાર એટલે કેટલા થાય? ચાર ફેરી બાર, બરાબર. આવું શું કામ કર્યું ભાઈ? વર્ગમૂળ મેળવવા. બે પ્રશ્નો મેં. ચલો ભાઈ, ચાર નું વર્ગમૂળ શું થાય? બે થાય, એટલે વર્ગમૂળ ની બહાર નીકળી જાય. ત્રણ નું વર્ગમૂળ એમને રાખી દઈએ રૂટ ત્રણ, દેખાય? ના છેદ માં બે. ચલો ભાઈ, હવે જાણા જો ઉપર થી બે કોમન નીકળશે, બરાબર. એટલે હવે જોયું શું અહીંયા બે વાગ્યા ગયા શું હશે? પ્લસ અહીંયા બે વાગ્યા ગયા શું હશે ભાઈ? રૂટ ત્રણ ના છેદ માં બે. ચલો ભાઈ, છેલ્લું સ્ટેપ છે. બે બે કટ થઈ ગયા, શું મળ્યું તમને? એક પ્લસ ઓર માઇનસ રૂટ ત્રણ. રેડી? મતલબ કે તમને બરાબર છે કુલ જવાબ મળી ગયો. ચલો ભાઈ, કેટલો મળ્યો બોલો? જઈ એક વત્તા, તમને ખબર જ છે ભાઈ, રૂટ ત્રણ કેટલા થાય? એક પોઈન્ટ તોતેર થાય. રેડી? અથવા શું થશે બોલો જઈ? અથવા એક માઇનસ એક પોઈન્ટ તોતેર, બરાબર. પ્લસ ઓર માઇનસ બે છે ને, જોવો જઈ એક વત્તા અને એક વાર માઇનસ કરવાના. હવે ચલો ભાઈ, આ જવાબ છે કેટલો આવશે જોવો જઈ? બે પોઈન્ટ તોતેર ઓહમ. તો તમને એક્સ કેટલો મળી ગયો? આપણે આ એક્સ હોય તો બરાબર, એક્સ જે ધાર્યો હતો એ કેટલો મળ્યો જોવો જોઈએ? બે પોઈન્ટ તોતેર ઓહમ, બરાબર. અને આ જવાબ છે કેવો આવે સાંભળજો ભાઈ? ઋણ આવે, માઇનસમાં આવે. અને માઇનસમાં કોઈ દી અવરોધની કિંમત મળે નહીં. એટલે તમારે શું કહેવાનું ભાઈ? કે આ છે બરાબર, એ શક્ય નથી. રેડી? ફરી એક વાર રિપીટ કરું છું ભાઈ, આનો જવાબ માઇનસ આવે એટલે એ તો શક્ય નથી. આપણને શું મળ્યું? બે પોઈન્ટ તોતેર ઓહમ એક્સ મળી ગયો. મતલબ કે આખા ભાગનો આપણને શું મળી ગયો ભાઈ? અવરોધ છે નબજે એ આપણને મળી ગયો. હવે કેટલું ગોતવાનું બાકી રહ્યું જોવો જોઈએ? તો કે બેટરી સાથે આપણે કનેક્ટ કર્યું છે એટલું, બરાબર. ચાલો એને ફોન કરી. ચલો ભાઈ, હવે આપણે એની સમતુલ્ય સર્કિટ દોરી, બરાબર. જોવો જોઈએ કે આ જે આખું નેટવર્ક હતું અનંત નેટવર્ક, બરાબર છે, એનો તમને અવરોધ કેટલો મળ્યો ભાઈ? એક્સ બરાબર બે પોઈન્ટ તોતેર ઓહમ. રેડી? એની સાથે શું છે ભાઈ? આપણી એક બેટરી છે, બરાબર છે. કેટલા વોલ્ટની? બાર વોલ્ટની. અને એની સાથે શું છે ભાઈ? એક આંતરિક અવરોધ છે. કેટલો? ઝીરો પોઈન્ટ પાંચ ઓહમ. રેડી? અને તમારે ગોતવાનું શું છે ભાઈ? તો એમાંથી ભાઈ તો કુલ પ્રવાહ, બરાબર. ચલો ભાઈ, ઓહમનો નિયમ લગાડશો તમે શું થશે જોવો જી? ઓહમના નિયમ પરથી શું થાય? આઈ બરાબર વીડેસ ના છેદમાં આડે. ચલો ભાઈ, વોલ્ટેજ તરીકે કેટલા છે જોવો જી? બાર. અને અવરોધ તરીકે કેટલા છે ધ્યાન રાખજો ભાઈ? આ શ્રેણીમાં છે આખા નેટવર્કનો આપણને અવરોધ કેટલો મળી ગયો? આખું આ બધું આવી ગયું, બરાબર. કેટલો મળી ગયો ભાઈ? બે પોઈન્ટ તોતેર વત્તા આ બેટરીનો જે આંતરિક અવરોધ ઉમેરવાનો બાકી છે, ધ્યાન રાખજો ભાઈ. કેટલા આવશે? ઝીરો પોઈન્ટ પાંચ. કેટલા થશે ભાઈ? બાર ના છેદમાં આ બે ઉમેરશો, બરાબર. તમને મળશે ત્રણ પોઈન્ટ ત્રેવીસ, બરાબર. છેલ્લું સ્ટેપ છે, બાર ભાગ્યા તમારે ત્રણ પોઈન્ટ ત્રેવીસ કરવાના છે, બરાબર. તમને મળશે ત્રણ પોઈન્ટ બોતેર એમ્પિયર જેટલું, બરાબર છે. આ તમને મળી ગયો કુલ પ્રવાહ. હવે તમને શોર્ટકટ આપી દઉં, સાંભળજો ભાઈ, કે જીનીટમાં કે એમસીક્યુમાં કઈ રીતે કામ આવશે. અહીંયા બધાની કિંમત તમને એક ઓહમ આપી દી, એટલે તમને જનરલ સૂત્ર આપી દો, બરાબર. આની જગ્યાએ તમને આર આપે, બરાબર. તો તમારે આ જે જવાબ છે ભાઈ, અથવા તો આર આનો ઇક્વિવેલન્ટ છે ભાઈ, કેટલો થાય સાંભળો? આનો આર ઇક્વિવેલન્ટ થાય વન પ્લસ રૂટ થ્રી ઇન્ટુ આર, બરાબર છે. જોવો જોઈ, આ બની ગયું તમારું જનરલ સૂત્ર. કઈ રીતે જુઓ? હવે અહીંયા તમને આ આર છે ભાઈ, એ કેટલા ઇમ્પા છે જોવો જોઈએ? એક ઓહમ. તો તમારે અહીંયા એક મૂકી દેવાના, બરાબર. અને રૂટ ત્રણ એટલે કેટલા થાય? એક પોઈન્ટ તોતેર. એક પોઈન્ટ તોતેર વત્તા એક કેટલા થાય? બે પોઈન્ટ તોતેર. તો આપણો જો આન્સર તો બે પોઈન્ટ તોતેર આવી ગયો. પછી ધારો કે તમને આ એકની જગ્યાએ પાંચ આપે, અહીંયા તમારે કેટલા મૂકી દેવાના ભાઈ? પાંચ. દસ આપે, અહીંયા તમારે કેટલા મૂકી દેવાના? દસ. એટલે તમને શું મળે ભાઈ? આખે આખા અનંત નેટવર્કનો ધ્યાન રાખજો ભાઈ, કુલ અવરોધ મળી જાય. પછી તમને બેટરી અને એના આંતરિક અવરોધની વાત કરે, કે આંતરિક અવરોધ છે એ તમારે અલગથી ઉમેરવાનો, અને ના આપે તો ડાયરેક્ટ તમારે શું કરવાનો? ભંગાકાર. અને આપે તો તમારે જે જવાબ આવે આ રીતે એમાં આંતરિક અવરોધ આ રીતે ઉમેરી, અને પછી શું કરવાનો ભાઈ? ઓહમનો નિયમ લગાડી અને ભંગાકાર કરો, અને તમને શું મળી જાય? કરવા મળી જાય. એમાં કઈ ડાઉટ હોય તો ખાસ ફોન કરજો, બરાબર. થેન્ક્સ ફોર વોચિંગ દિસ વિડિયો. ટેક કેર ઓફ યોર સેલ્ફ એન્ડ સી યુ સૂન ઇન ધ નેક્સ્ટ લેક્ચર.